चलो हवे 5 मिनिट में पायो पाक्को लेक्चर सीरीज में आप आगे बढ़िए अने डिस्कशन करवाना छे। तो कि भाई घणी वार परीक्षा में पुस्तकों ने लेखकों पूछाय छे, तो फेमस जे बुक्स छे पुस्तकों छे अने ए पुस्तक कया लेखक द्वारा लखायेलू छे ए आपणे जोवू छे, क्यूँ पुस्तक कया लेखके लखेलू छे। तो लेखक अने पुस्तकनी आपणे जे जोड़ी छे ए जोवी छे। विशाखा दत्त तो एमनू मुद्रा राक्षस नामनू फेमस पुस्तक छे। विष्णु शर्मा बराबर, तो आपने बधाने खबर छे पंचतंत्रनी वार्ताओ द्वारा विष्णु शर्मा ए प्राणियों द्वारा मनुष्य ने बोधपाठ आपेलो छे। संस्कृत साहित्यनी अंदर विष्णु शर्मा नुं बहुज मोटू नाम छे अने पंचतंत्रनुं पण मोटू नाम छे। पाणिनी बराबर, तो एमनो अष्टाध्यायी नामनो ग्रंथ छे, पाणिनीनो बहुज महत्वनो ग्रंथ छे संस्कृत साहित्यमां अष्टाध्यायी। अलबरूनी बराबर, तो तहकीके हिंद अने किताबुले हिंद आवा बे पुस्तको एमणे लखेला, तहकीके हिंद अने किताबुले हिंद। पोते अफगानिस्तानथी आवेला बराबर छे एवा इतिहासकार अलबरूनी, तहकीके हिंद अने किताबुले हिंद जेमां हिंद मारी नजरे एमां भारतनुं वर्णन करेलुं छे। धन्वंतरीनुं तो के निघंटु बराबर, आयुर्वेदना आचार्य कहेवाय छे धन्वंतरी। तुलसीदासनुं रामचरित मानस। प्रेमचंदनुं तो के भाई रंगभूमि, मुंशी प्रेमचंद गोदान पण एमनुं छे। न्यूटन तो प्रिंसिपिया नामनुं पुस्तक छे। शिवानंदनुं डिवाइन लाइफ नामनुं पुस्तक छे डिवाइन लाइफ। इंदिरा गांधी इंटरनल इंडिया। एडम स्मिथ तो वेल्थ ऑफ नेशन बराबर, जे एडम स्मिथ छे अर्थशास्त्रना पिता पण कहेवाय छे, फाधर ऑफ इकोनॉमिक्स एडम स्मिथ छे। कोण छे तो के भाई आपणने एडम स्मिथे इकोनॉमिक्स नी अंदर कई नीति आपेली, अर्थशास्त्रमां बे नीति छे, एक नाणाकीय नीति छे ने बीजी राजकोषीय नीति छे। तो कई नीति एडम स्मिथनी देन छे એ મને તમારે કહેવાનું છે। મોરારજીભાઈ દેસાઈ નેચર ક્યોર, ગોર્ધનરામ ત્રિપાઠી સરસ્વતી ચંદ્ર બરાબર, માઇકલ ક્રિસ્ટન જુરાસિક પાર્ક, અરવિંદ ઘોષ લાઈફ ડિવાઇન, જ્હોન મિલ્ટન પેરાડાઇઝ લોસ્ટ અને પેરાડાઇઝ રિગેન બરાબર, બહુ મહત્વના છે મિલ્ટનના મહાકાવ્યો। ચાણક્યનું અર્થશાસ્ત્ર બરાબર, આ ચાણક્યનું જે પુસ્તક છે અર્થશાસ્ત્ર, ચાણક્ય કૌટિલ્ય જેને કહીએ છીએ આપણે, જેમનું મૂળ નામ હતું વિષ્ણુગુપ્ત, ચાણક ઋષિના પુત્ર હતા અને એમણે આ પુસ્તક છે જે તે વખતનો મૌર્ય સામ્રાજ્યનો જે વહીવટ છે એનું વર્ણનામાં છે। જયદેવનું ગીત ગોવિંદ બરાબર, જયદેવનું ફેમસ છે ગીત ગોવિંદ। વાત્સાયનનું કામસૂત્ર, સંત કબીરનું બીજક, અશ્વઘોષનું બુદ્ધચરિતમ, વેદવ્યાસનું મહાભારત બરાબર, આમનું નામ છે કૃષ્ણ દ્વેપાયન વેદવ્યાસ, કૃષ્ણ દ્વેપાયન વેદવ્યાસજી। અને મહાભારત છે એનું બીજું નામ શું છે, તો મહાભારતનું બીજું નામ છે મિત્રો જય સંહિતા અને ત્રીજું નામ છે સત સહસ્ત્ર સંહિતા બરાબર, 1,00,000 શ્લોકનું બનેલું છે સત સહસ્ત્ર સંહિતા। 1,00,000 શ્લોક છે મહાભારતની અંદર, 18 પર્વો છે। બાબર તુઝુકે બાબરી બરાબર, બાબરનામા। કેથરીન મેયો મધર ઇન્ડિયા, જ્હોન મિલ્ટનનું પેરાડાઇઝ લોસ્ટ અને પેરાડાઇઝ રિગેન, યસપાલ દાદા કોમરેડ, એડોલ્ફ હિટલર બરાબર, માય કેમ્ફ મારો સંઘર્ષ, હિટલર એટલે જર્મનીના આ વ્યક્તિ હતા, વિશ્વના મહાન સરમુખ હથિયાર છે, એમણે કયા પક્ષની સ્થાપના કરેલી તમારે મને કહેવાનું છે, કયો પક્ષ સ્થાપ્યો હતો એમણે, સેકન્ડ વર્લ્ડ વોર આમને કારણે થયેલું અને એમણે એક પક્ષ સ્થાપેલો, પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મનીને અન્યાય થાય છે વર્સસની સંધિમાં અને આ વ્યક્તિ એક પક્ષની સ્થાપના કરે છે અને એનું પ્રતિક સ્વસ્તિક રાખે છે બરાબર, એડોલ્ફ હિટલર। બાણભટ્ટ સાહિત્ય લહરી અને સુરસાગર, કાલિદાસ અભિજ્ઞાન શાકુંતલમ રઘુવંશમ મેઘદૂતમ બરાબર, કુમાર સંભવમ, હરિવંશરાય બચ્ચન મધુશાલા બરાબર, કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી, હા ડૂબકિયા ગોતાખોર સમુદ્ર મેં લગાતા હૈ, એટલે હરિવંશરાય બચ્ચનની જેટલી વાત કરી એટલી ઓછી બરાબર, મંઝિલ ઉની કો મિલતી હૈ જિનકે હોસલો મેં જાન હોતી હૈ, મંઝિલ મિલે ના મિલે એ મુકદ્દર કી બાત હૈ, મગર હમ કોશિશ હી ન કરે એ ગલત બાત હૈ। પ્લેટો રિપબ્લિક બરાબર, આ પ્લેટોના ગુરુ હતા સોક્રેટિસ, પ્લેટોના ગુરુ કોણ હતા સોક્રેટિસ, અને સોક્રેટિસે શું લખેલું, તો સોક્રેટિસે લખેલું ફિલોસોફી
તત્વજ્ઞાન અને પ્લેટોના શિષ્ય હતા એરિસ્ટોટલ અને એરિસ્ટોટલે શું લખેલું તો એરિસ્ટોટલે લખેલું પોલિટિક્સ આમણે લખેલું રિપબ્લિક અને આઈડિયલ સ્ટેટ બીજું પ્લેટોનું પુસ્તક છે આઈડિયલ સ્ટેટ આદર્શ રાજ્ય અને ધ રિપબ્લિક શું નામ છે ધી રિપબ્લિક અબુલ ફઝલ આઈને અકબરી અથવા અકબરનામા મધર ટેરેસા ડાઉન ધ મેમરી લેન મૈથિલી શરણગુપ્ત ભારત ભારતી યુવરાજ સિંઘ ધ ટેસ્ટ ઓફ માય લાઈફ નેલ્સન મંડેલા લોંગ વોક ટુ ફ્રીડમ લોંગ વોક ટુ ફ્રીડમ બરાબર નેલ્સન મંડેલા આફ્રિકાના ગાંધી કહેવાય છે સરોજિની નાયડુ બ્રોકન વિંગ્સ અને ગોલ્ડન થ્રેડ્સ સરોજિની નાયડુ બરાબર ભારતનું બુલબુલ આર કે નારાયણ ધ ડાર્ક રૂમ અને માલગુડી ડેઝ બરાબર છે આર કે નારાયણ ધ ગાઈડ હમણાં જ પૂછાઈ ગયું સતીશચંદ્ર શરદચંદ્ર ચટ્ટોપાધ્યાય દેવદાસ અને ચરિત્રહીન બરાબર દેવદાસ મૂવી બની ગયું છે ડોક્ટર એપીજે અબ્દુલ ઇગ્નાઇટેડ માઇન્ડ્સ વિંગ્સ ઓફ ફાયર અને ઇન્ડિયા ઇન 2020 અટલ બિહારી વાજપેયી સંસદ કે તીન શપથ રાજનીતિ કી રપટીલી રાહે ડોક્ટર એસ રાધાકૃષ્ણન એટલે કે સર્વપલ્લી રાધાકૃષ્ણન ઇન્ડિયન ફિલોસોફી હિન્દુ વ્યૂ ઓફ લાઈફ બરાબર 5 સપ્ટેમ્બર 1888 ના રોજ તમિલનાડુના તિરુતની ગામે જેમનો જન્મ થયો હતો એવા શ્રેષ્ઠ શિક્ષક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન બરાબર જેમના બર્થડેને આપણે શું કહીએ છીએ શિક્ષક દિન તરીકે સેલિબ્રેટ કરીએ છીએ તો એવા આપણા ડોક્ટર એસ રાધાકૃષ્ણન ફર્સ્ટ આપણા ઉપરાષ્ટ્રપતિ અને સેકન્ડ રાષ્ટ્રપતિ જવાહરલાલ નહેરુ ગ્લિમ્પસીસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી અને ડિસ્કવરી ઓફ ઇન્ડિયા શેક્સપિયર હેમ્લેટ ઓથેલો બરાબર મેકબેથ અપિલકોટ મેન એન્ડ સુપરમેન સીઝર એન્ડ ક્લિયોપેટ્રા અમૃતા પ્રીતમ ડેથ ઓફ ધ સિરીઝ કાગજ કે કેનવાસ 49 ડેઝ રવિન્દ્રનાથ ટાગોર ગીતાંજલિ બહુ ફેમસ છે ગોરા ચિત્રાંગદા વિસર્જન ગાર્ડનર હેંગી બરાબર આપણા કવિવર કહેવાય છે ખુશવંત સિંઘ ઇન્દિરા ગાંધી રિટર્ન્સ બરિયલ એટ સી ટ્રેન ટુ પાકિસ્તાન બહુ ફેમસ છે બરાબર ખુશવંત સિંઘનું કયું ફેમસ છે તો ટ્રેન ટુ પાકિસ્તાન એલ કે અડવાણી બરાબર માય કન્ટ્રી માય લાઈફ એલ કે અડવાણીજી આર વેંકટરામન માય પ્રેસિડેન્શિયલ ઇયર્સ જયપ્રકાશ નારાયણ પ્રિઝન ડાયરી ગાંધીજી માય એક્સપેરિમેન્ટ વિથ ટ્રુથ સત્યના પ્રયોગો બરાબર બાપુનું પુસ્તક હિન્દ સ્વરાજે બાપુએ લખેલું છે આમ તો ઘણા બધા પુસ્તકો બરાબર છે યંગ ઇન્ડિયા ઇન્ડિયન ઓપિનિયન ને ઘણા બધા સામાયિકો નવજીવન ભારતની અંદર ઘણા બધા આશ્રમો ટોલ્સ્ટોય ફાર્મ ને આફ્રિકાની અંદર ફિનિક્સ આશ્રમ ને અહીંયા આવીને પછી સીધો તે તો કે ભાઈ આપણો સત્યાગ્રહ આશ્રમ એટલે શરૂઆતની અંદર આપણે ત્યાં બાપુ આવ્યા ને કઈ જગ્યાએ રોકાણા ગુજરાત આવ્યા ને કોના મકાનમાં રોકાણા બેરિસ્ટર જીવનલાલના મકાનમાં કોચરબ આશ્રમ ત્યાર પછી ગાંધી આશ્રમ બહુ બધું બાપુનું તો યોગદાન છે પણ મહત્વનું યોગદાન છે માય એક્સપેરિમેન્ટ્સ વિથ ટ્રુથ સત્યના પ્રયોગો બરાબર એમની આત્મકથા છે મિલ્ખા સિંઘ ધ રેસ ઓફ માય લાઈફ ચીફ મિલ્ખા સિંઘ અભિનવ બિન્દ્રા બરાબર અ સોર્ટ ઓફ હિસ્ટ્રી આપણને અભિનવ બિન્દ્રાજીએ ગોલ્ડ અપાયો છે બરાબર શૂટિંગની અંદર મેરી કોમ અનબ્રેકેબલ સાઇના નેહવાલ બરાબર પેઈંગ ઇટ ઇન એન્ડ આઉટ ઓફ કોર્ટ સચિન તેંડુલકર પ્લેઇંગ ઇટ માય વે તો આવી મહત્વના વ્યક્તિઓની પુસ્તકોની સિરીઝ પણ આપણે જોઈ છે આ રીતના ક્વેશ્ચન એક્ઝામની અંદર આવતા હોય છે તો આપણે એને ઇઝીલી સોલ્વ કરી શકીએ એટલા માટે આપણે આ 5 મિનિટમાં પાયો પાક્કો સિરીઝ લોન્ચ કરેલી છે આગળ વધશું